बोटाद में कष्टभंजन देवना अपमान मामले जेनो डर हतो हवे एज थवा जई रह्यु छे। एक भीत चित्र थी शुरू थयेलो आ विवाद हवे सनातन वर्सिस संप्रदाय नी जेम देखावा लाग्यो छे। रोषे भरायेला भक्तो अने सनातनी संतो महंतो कही रह्या छे कि स्वामीनारायण संतो नी चोरी पर सीना जोरी छे अने आ विवाद नी आग में घी होमी रह्या छे। परिणाम एवं आव्यु कि आज एक शख्से काळो रंग अने कुहाड़ी लई भीत चित्रो सुधी पहुंची गयो अने बीजी बाजु सनातनी साधु संतोए भीत चित्रो हटाववा 5 सप्टेम्बर सुधीनु अल्टिमेटम आपी दीधु। चौदह सौ साल से चलाने वाली कोई संस्था आदि देवों को अनादि देवों को अपना दास बतावे वो हमारे वैष्णव संत कभी बर्दाश्त नहीं कर सकते। બોટાદના કષ્ટભંજન દેવના અપમાનનો મુદ્દો ચાર દિવસ બાદ પણ શાંત નથી પડ્યો। એવામાં આજે શનિવારનો દિવસ એટલે હનુમાન દાદાનો દિવસ। દાદાના અપમાનથી રોષે ભરાયેલા તેમના એક ભક્તે જય બજરંગ બલી તોડ દે દુશ્મન કી નલી બોલી વિવાદનો પર્યાય બનેલા ભીંટ ચિત્રો પાસે ચઢી આવે છે અને તેને કાળો રંગ લગાવી કુહાડીથી તોડવાનો પ્રયાસ કરે છે। ભીંટ ચિત્રો તોડવા આવેલા શખ્સનું નામ છે હર્ષદ ગઢવી, જે ગઢડા તાલુકાના ચારણકી ગામનો વતની છે। ભીંટ ચિત્રો તોડવાનો પ્રયાસ કરતા હાજર પોલીસ કર્મીઓએ હર્ષદ ગઢવીની અટકાત કરી હતી, જેના પગલે ડીવાયએસપી સહિતના અધિકારીઓ દોડી આવ્યા હતા અને હર્ષદ ગઢવીની વધુ પૂછપરછ હાથ ધરી હતી। સારંગપુરમાં ભીત ચિત્રોનો વિવાદ થયો અને ત્યારબાદ હવે પોલીસી સુરક્ષા વધારી દેવામાં આવી છે। આપણી સાથે બોટાદ એસપી કિશોર બરોલિયા સાહેબ છે, તેમની સાથે વાત કરીશું। સર, જે રીતે વિવાદ થયો હતો અને જે હર્ષદ ગઢવી નામનો વ્યક્તિ છે તે પણ અહીંયા પહોંચ્યો હતો, જેને ભીત ચિત્રોના હટાવવાનો પ્રયત્ન કર્યો હતો, તેની અટકાયત પણ પોલીસે કરી છે। હાલ કઈ રીતની સુરક્ષા વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવી છે અને કઈ રીતની કાર્યવાહી થઈ રહી છે? સામાન્ય રીતે શનિ રવિમાં અહીંયા દર્શનાર્થીઓની ભીડ હોય જ છે અને આપ જાણો છો એ રીતે છેલ્લા ત્રણેક દિવસથી વિવાદ ચાલે છે। તેથી આજે સવારના પણ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા એક ડીવાયએસપી, એક પીઆઈ, ત્રણ પીએસઆઈ અને 75 કર્મચારીઓનો બંદોબસ્ત ત્યાં પર રાખેલ હતો। આ વ્યક્તિએ જે રીતે સ્ટેચ્યુની નીચે ભીંત ચિત્રોને નુકસાન કરવાનો પ્રયત્ન કર્યો તો હાજર પોલીસે તરત જ એને જગ્યા પરથી ડિટેન કર્યો છે અને આવતીકાલે પણ રજા હોય અને વિવાદ ચાલતો હોય જિલ્લા પોલીસ દ્વારા હાલ 2 ડીવાયએસપી, 4 પીઆઈ, 5 પીએસઆઈ અને 101 પોલીસ કર્મચારીનો બંદોબસ્ત મંદિરના પરિસરમાં લગાડવામાં આવ્યો છે। સુરક્ષા વ્યવસ્થાઓ છે તે ગોઠવી દેવામાં આવી છે, મંદિરની અંદર પણ પૂરતો બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે। ખુદ બોટાદ એસપી પણ અહીંયા હાજર છે, સાથે જ મોટો પોલીસ કાફલો પણ જે છે તૈનાત કરી દેવામાં આવ્યો છે। ઘટનાને પગલે કષ્ટભંજન મંદિર પરિસરમાં રહેલી કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિને કોર્ડન કરી દેવામાં આવી છે। પોલીસનો પહેરો લાગી ગયો છે, મંદિરના વહીવટીકર્તા તરફથી પણ પ્રાઇવેટ બાઉન્સરો ખડકી દેવામાં આવ્યા છે। હર્ષદ ગઢવીની અટકાયત થતા બરવાળા તાલુકાના હિન્દુ યુવા સંગઠનના સભ્યો અને બરવાળા લક્ષ્મણજી મંદિરના મહંત મહામંડલેશ્વર જગદેવદાસ બાપુ પોલીસ મથક અરજી લઈને પહોંચ્યા હતા, જ્યાં તેમણે હર્ષદ ગઢવીના કૃત્યને સમર્થન આપ્યું હતું। પણ જ્યારે કોઈની આત્માને દુઃખ લાગે, જીવને પોતાને શરીરને, તો વ્યક્તિ તો થોડો બહુત તો પણ તો એનો આક્રોશ નથી આની અંદર જરાય। એ વ્યક્તિ દર્શન માટે અને ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા કે ભાઈ આને તમે પ્રેમપૂર્વક હટાવી દો, પણ એ લોકોએ સહી જવાબ નથી આપ્યો, વ્યવસ્થિત એને શાંતિ મળે યથાયથિત જવાબ મળવો જોઈએ, જવાબ ન મળ્યો એના કારણે એ ભાઈને થોડુંક કેવલ હજી આ એક રાયના દાણા જેટલો એ ભાઈનો ક્રોધ હતો, વધારે ક્રોધ નથી। એ ભાઈ પ્રેમથી જ ત્યાં પહોંચ્યા એટલે એકનો કોઈ ગુનો નથી। પરંતુ આ વિવાદનો ઉકેલ આટલી સરળતાથી આવે તેમ નથી। સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક સંતો દ્વારા સનાતનનું અપમાન કરતા મહામંડલેશ્વર આશુતોષ ગિરી બાપુ રોષે ભરાયા હતા અને કહ્યું હતું કે આ બધા 2-5 મહિને આવા ખેલ કરે છે અને પછી માફી માંગી લે છે, જરૂર પડી તો અમે આમરણાત ઉપવાસ કરીશું, નહીં તો શસ્ત્ર ઉપાડીશું।
सनातन ધર્મમાં જે આ રોષ પેદા થયો હે ને એ વ્યાજબી રોષ છે હનુમાનજી શિવનો એક રુદ્ર છે એ કોઈનો દાસ ન હોઈ શકે શિવ કભી કોઈના દાસ નહીં હોતા એટલે ખોટી વાત છે ચગાવવામાં આવેલી વાત છે એક સામાન્ય માણસને ભગવાન ચિતરવાની વાત છે એની સાથે કોઈ ધર્મગુરુ સહમત ન થાય એવું હું માનું છું અને સનાતન ધર્મના એક મહામંડલેશ્વર તરીકે હું આનો સખત વિરોધ કરું છું એમાં કોઈ બે મત નથી અને રિએક્શન તો હજી શરૂઆત છે સાહેબ હજી રિએક્શન વધારે આવે એવું છે એની કરતાં સ્વામિનારાયણ સંપ્રદાય સમજી જાય એમનામાં ઘણા મોટા સંતો થઈ ગયા છે ભક્તો થઈ ગયા છે હું આદરની રીતે જોઉં છું નવતમ સ્વામી મારા બહુ અંગત મિત્ર છે પણ એનો મતલબ એ નથી કે આવી રીતે અમારા ઈશ્વરનું અપમાન કરે અરે તમે એવું અમે આદિગુરુ શંકરાચાર્યના શિષ્યો છીએ આદિગુરુ ભગવાન શિવનો અવતાર હતા છતાં આદિગુરુને કોઈ હનુમાનજી કે કોઈ દેવ પગે લાગતા હોય એવા અમે ચિતરવાનું સપનામાં નથી જોતા આ તો એક ખેલ છે અને દર 5-6 મહિને એક વખત ખેલ કરે છે અને પછી માફી માગી લે અમે એવી આશા રાખીએ છીએ કે હનુમાનજી મંદિરના સંચાલકો પોતે જ આ કાઢી નાખશે નહીં કાઢે તો અમારી પાસે શક્તિ છે અમે કાઢી નાખશું કેવી રીતે કાઢવું અમને ખબર છે અમે અહિંસક રીતે કામ કરશું અમે હિંસા કરવા નથી માગતા પણ અમે ધારશું ને તો લાખો લોકો મંદિરનો ઘેરાવ કરશે અને ઓછામાં ઓછા 5,000 સાધુઓ આમરણા ઉપવાસ પર ઉતરશું એ લોકોને જ કાઢવું પડશે નકર અમારામાં તાકાત છે કાઢી નાખશું ભગવાન શંકરની જ્યારે વાત આવે ત્યારે કવિ ખલીલ ધન તેજવીની બે પંક્તિઓ યાદ આવે શંકરની જેમ નાગને મફલર તો કરી શકો પણ ઝેર પી જવાનું જીગર ક્યાંથી લાવશો ખેર હાલ તો આ વિવાદના પગલે સાધુ સંતો એકઠા થવાનું આયોજન કરી રહ્યા છે મહામંડલેશ્વર આશુતોષ ગિરીએ જણાવ્યું કે 5 સપ્ટેમ્બરના રોજ લીમડીમાં સાધુ સંતોની બેઠકનું આયોજન છે આવતીકાલે રવિવારે અમદાવાદના સરખેજ ખાતે પણ સવારે 11 કલાકે સંત સંમેલન બોલાવવામાં આવ્યું છે એટલે આગામી સમયમાં સાધુ સંતોની બેઠક અને સંત સંમેલનમાં શું કોઈ મોટો નિર્ણય થાય છે અપમાન સામે વિરોધની કઈ નવી રણનીતિ ઘડાય છે તે જોવ રહ્યું હાલ તો આ વિવાદ દિવસે ને દિવસે વધુ ઘેરો બનતો જઈ રહ્યો છે રોજ નવી પ્રતિક્રિયા અને નવા એક્શન જોવા મળી રહ્યા છે જેને સીધું સનાતન સામે સંપ્રદાય ઊભું કરી દીધું છે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો ખુલીને આ મુદ્દે કંઈ પણ બોલવા તૈયાર નથી ત્યારે કષ્ટભંજન દેવના અપમાનજનક ચિત્રો દૂર થશે અને થશે તો ક્યારે થશે તે સવાલ સૌ કોઈના મનમાં ઉઠી રહ્યો છે બ્યુરો રિપોર્ટ સંદેશ ન્યૂઝ બોટાદના સાળંગપુર મંદિરથી શરૂ થયેલો આ વિવાદ શમવાનું નામ નથી લેતો અને હવે ભાજપે મૌન તોડ્યું છે ભાજપના સાંસદ અને રાજ્ય સરકારના એક મંત્રીનું નિવેદન આવ્યું છે કે સ્થાનિક લેવલે વાત ચાલી રહી છે ટૂંક સમયમાં વિવાદનો અંત આવશે પણ સુખદ અંત ઝડપથી આવશે કેવી રીતે કારણ કે વડતાલ મંદિર પ્રશાસન હોય કે સાળંગપુર મંદિર પ્રશાસન ક્યાંયથી પણ કોઈ સકારાત્મક પ્રતિક્રિયા નથી આવી રહી જે પ્રતિક્રિયા આવી રહી છે એ બળતામાં ઘી હોમનારી છે હિન્દુ દેવી દેવતાઓના અપમાનનો મુદ્દો આજે ગુજરાતભરમાં સળગી રહ્યો છે બોટાદ સાળંગપુર મંદિરથી શરૂ થયેલો આ વિવાદ ધીરે ધીરે પરાકાષ્ઠાએ પહોંચી રહ્યો છે જેમાં હવે રાજકીય પ્રતિક્રિયાઓ આવવાની શરૂઆત થઈ ગઈ છે કોંગ્રેસના વિરોધ બાદ આજે ભાજપના નેતાઓની પ્રતિક્રિયા સામે આવી છે ભાજપના સાંસદ રામ મોકરિયા અને મંત્રી કુંવરજી બાવળિયાએ મૌન તોડ્યું છે રામ મોકરિયા કહી રહ્યા છે કે મંદિરના પૂજારી હો તો પૂજારી તરીકે જ રહેવું જોઈએ પૂજારી એમ કહે કે હું ભગવાન છું તો એ ન ચાલે જ્યારે કુંવરજી બાવળિયા કહી રહ્યા છે કે લાગણી દુભાય કે વિવાદ થાય તેવા ચિત્રો દર્શાવવા ન જોઈએ સ્થાનિક લેવલે જ વિવાદનો અંત આવવો જોઈએ એટલે મારુતિ નંદન છે એ ભગવાન છે આપણા સન્માન જળવા વ્યાજબી નથી ચિત્ર હટાવી નાખવું જોઈએ સંતોની સાથે બહુ વાત નથી પણ સ્થાનિક આગેવાનો બધાની સાથે વાત થઈ છે ટેલિફોનિક મંત્રીજી સમાધાન નો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે પણ ક્યાંથી આવશે સમાધાન કારણ કે હજી પણ વિવાદ એક તરફી જ જોવા મળી રહ્યો છે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સંતો તરફથી હજી કોઈ પ્રતિક્રિયા નથી આવી અને જે પ્રતિક્રિયા આવે છે
એ બળતામાં ઘી હોમનારી છે। પહેલા નવતમ સ્વામી અને હવે પીપી સ્વામીનો એક વિડિયો સામે આવ્યો છે જેમાં ફરી હનુમાન દાદાને સ્વામિનારાયણના દાસ કહેવામાં આવી રહ્યા છે। ગણપતિ દાદાના વરઘોડાઓ થાય છે, ગણપતિની સ્થાપના કરવામાં આવે છે, સ્વામિનારાયણ ભગવાન છે। સ્વામિનારાયણ ભગવાનની પણ શ્રી હનુમાનજી મહારાજે અનેક વાર સેવામાં હાજર રહીને સેવા કરી છે। આખું સ્વામિનારાયણ સંપ્રદાયનો ઇતિહાસ એનાથી ભરેલો છે। કોઈને વ્યક્તિગત એનાથી નાના મોટા પ્રશ્નો હોય તો એ યોગ્ય ફોરમ ઉપર જઈને વાત કરી શકે છે। જ્યાં કષ્ટભંજન દેવ જ્યાં સંકટ મોચન હનુમાન જ્યાં નામ બોલ્યા ત્યાં તો હનુમાન આવીને હાજર થયા। આવી સર્વિસ તો કોણ આપે, અને તરત જ કષ્ટભંજન દેવ ત્યાં હાજર થયા અને ધર્મદેવ દાદાએ કહ્યું, દાદા અમારા પ્રભુને કૃત્યાઓ ઉપાડી ગઈ છે અને પાછી લાવા। સ્વામિનારાયણ સંપ્રદાયની શિક્ષા પત્રિકામાં સહજાનંદ સ્વામીએ પોતે કહેલી વાતો છે, શું તેનું ખોટી રીતે અર્થઘટન કરી અને સ્વામીઓ લોકોની સામે મૂકી રહ્યા છે, આવા સવાલો પણ ઉઠી રહ્યા છે। કારણ કે એક બાજુ સાળંગપુર મંદિરના ભીત ચિત્રોમાં હનુમાનજીને સહજાનંદ સ્વામીના દાસ બતાવવામાં આવ્યા છે અને બીજી બાજુ નવતમ સ્વામી અને પીપી સ્વામીના શબ્દો હનુમાનજીને સ્વામિનારાયણ ભગવાનના દાસ કહી રહ્યા છે। એ સહજાનંદ સ્વામી જે શિક્ષા પત્રિકાના પહેલા અને છેલ્લા શ્લોકમાં કહે છે કે મારા ઈષ્ટ દેવ શ્રી કૃષ્ણ છે જેમનું હું મારા હૃદય કમળમાં ચિંતન કરું છું, જેમના આશીર્વાદ મારી ઉપર છે, અને એ જ સહજાનંદ સ્વામી હનુમાનજીને પોતાના દાસ ગણાવી શકે? વાત ગળે ઉતરે એમ છે ખરી, અને એટલે જ સવાલો ઘણા બધા છે, આક્રોશ ચરમ સીમા પર છે। રાજકોટમાં જેવી રીતે ગઈકાલે સ્વામિનારાયણ મંદિરમાં કેટલાક સંગઠનોએ સ્વામિનારાયણ સંતોને હનુમાનજીની સેવા કરતા બતાવ્યા હતા, એવા જ પોસ્ટરો હવે રાજકોટમાં જ કેટલાક લોકોએ પોતાની કાર ઉપર પણ લગાવ્યા છે। હિન્દુ સંગઠનોએ આ મામલે ખુલીને પ્રહારો કરવાનું શરૂ કર્યું છે। સુરતમાં કરણી સેના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જ્યાં ભીત ચિત્રો ઉતારી લેવા અલ્ટિમેટમ આપવામાં આવ્યું, તો સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં પણ રાષ્ટ્રીય હિન્દુ સેના દ્વારા આવેદન પત્ર પાઠવવામાં આવ્યું। અમે 4 તારીખે સાળંગપુર ખાતે પહોંચવાના છીએ। સાળંગપુર સમિતિને હું ખુલ્લી ચેતવણી આપું છું કે આપ સમિતિ એકવાર નિર્ણય કરીને આ વિવાદિત જે પ્રતિમાઓ છે તે હટાવી લેજો। અગર કરણી સેના પરિવાર સાથે બધા જ હિન્દુ સંગઠનો 4 તારીખે સાળંગપુર ખાતે પહોંચવાના છે, તેનું પરિણામ સારું નહીં આવે, એટલે એના માટે જે પહેલાં તમે લોકો આ વિવાદિત જે પ્રતિમાઓ છે તે હટાવીને ખોટું આપણે આ ધર્મનું યુદ્ધ ન કરો। એટલે જ કહું છું, હિન્દુઓ જાગો, નકર આવનારા સમયની અંદર આ સ્વામિનારાયણ તમામ સંસ્થા આપણા મંદિરોને એવા દર્શાવશે। હજી પણ મારી પાસે એવા ખ્યાલ આવે છે કે પિક્ચર બનાવે છે જેમાં મહાદેવ હોય કે કોઈ પણ રામ મંદિર હોય, એ સ્વામિનારાયણના પગ દબાવતા હોય એવા વિડીયો વાયરલ કરે છે। આ સાથે જ રોષે ભરાયેલા સાધુ સંતોની ગુજરાતમાંથી પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે, જે કહી રહ્યા છે કે આ સાંખી લેવામાં નહીં આવે, વારંવાર સનાતન ધર્મના દેવી દેવતાઓનું અપમાન હવે સહન નહીં થાય, ચેતી જજો નહીં તો પરિણામ સારું નહીં આવે। અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે એમાં ખરેખર વિવાદથી મુક્ત થવું હોય તો જે જે મૂર્તિઓ છે એને આપણે હટાવી દઈએ અને સમાધાન માર્ગે ચાલવું જોઈએ। જ્યાં સુધી આપણા ભારત દેશમાં હિન્દુ ધર્મની અંદર દરેક સંપ્રદાય એક વડલા નીચે બેસી અને સનાતન ધર્મની ચર્ચા નહીં કરીએ, એકતા સંગઠિતતા નહીં રાખીએ, ત્યાં સુધી આપણો હિન્દુ ધર્મ ખરેખર નહીં જળવાય। પ્રભુ રામના દાસ હનુમાનજી હોઈ શકે પણ બીજાના દાસ નહીં, આપણા બધાના દાદા છે। દરેક સનાતનોને નમ્ર નિવેદન છે, અપીલ છે કે આવી જગ્યાને આવા દર્શન કરવાથી પણ તમને દોષ લાગે છે, આને ન જોવો। એ લોકો એના મનથી મનગણન ચિત્રો બનાવીને કદાચ જે સાબિત કરવા માંગે છે તો એ સાબિત થવાનું નથી, પોતાના મનથી માની બેઠેલા ભગવાનો છે એ બધાનો હવે સમય આવી ગયો છે। સનાતનીઓ જાગો, પોતાની એકતાને મજબૂત કરો। અમારી ચેતવણી છે કે અમે એનો સખત વિરોધ કરીએ છીએ, બસ એક એક પ્રકારે આપણે આપણા દેશની આન બાન અને શાનને જાળવવાની છે। ચેતી જાઓ, અટકી જાઓ, પરિણામ સારું નહીં આવે, આટલું ખ્યાલ રાખજો। અસ્તુ, જય સિયારામ। જો આવું ને આવું ચાલ્યું તો આ વિવાદ
સમાધાનની દિશા તરફ નહીં પણ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે એવું દેખાય છે। વિવાદનો ઉકેલ લાવવા માટે સંવાદ જરૂરી છે, પણ સ્વામિનારાયણ સંતો જ્યારે પણ મોઢું ખોલે છે તો બફાટ કરી નાખે છે। 200 વર્ષ જૂનો પંથ જ્યારે યુગો જૂના ઇતિહાસને ભૂંસવાનો પ્રયત્ન કરે ત્યારે તેની સામે વિરોધનો વંટોળ ઉઠે સ્વાભાવિક છે। ત્યારે ઘીના ઠામમાં ઘી પડે છે કે કેમ, અને પડે છે તો ક્યારે અને કેવી રીતે, એ મોટો સવાલ છે। બ્યુરો રિપોર્ટ, સંદેશ ન્યૂઝ। ભારતીય સ્પેસ એજન્સી ઇસરો નવા ભારતની નવી કહાની લખી રહ્યું છે, અને ચંદ્રને હથેળીમાં લીધા બાદ હવે સૂરજને મુઠ્ઠીમાં કરવા આદિત્ય મિશન લોન્ચ કરાયું છે, જેને આજે સવારે 11:50 સફળ લોન્ચિંગ કરાયું। અત્યારે ઇસરોનું આદિત્ય L1 સેટેલાઇટ સૂર્યને નમસ્કાર કરવા આગળ વધી રહ્યો છે। પૃથ્વીની પરિભ્રમણ કક્ષામાં અત્યારે એ ચક્કર લગાવી રહ્યો છે, અને 16 દિવસ પછી 1110 દિવસમાં 15,00,000 કિલોમીટર દૂર L1 પોઈન્ટ સુધી એ પહોંચી જશે। T7 का सफल उत्थापन और इसके साथ यान निकल चुका है सूर्य के तेज से विज्ञान। આ દ્રશ્યો છે ભારતે રચેલા ઇતિહાસના। ભારતનું આદિત્ય L1 મિશન સૂરજને મુઠ્ઠીમાં લેવા સૂર્ય તરફ નીકળી પડ્યું। 140 કરોડ દેશવાસીઓની આશા અને સપનાઓને સાથે આંધ્રપ્રદેશના શ્રીહરિકોટાથી સવારના 11:50 નિશ્ચિત કાર્યક્રમ મુજબ આદિત્ય L1નું સફળ લોન્ચિંગ થયું। અંતરિક્ષમાં ભારતની નવી ઉડાન, આદિત્ય L1નું સફળ લોન્ચિંગ। ચંદ્રયાન 3 મિશનની જેમ ઇસરો ફરી વિશ્વાસ પર ખરું ઉતર્યું, અને એક બાદ એક આદિત્ય L1 સફરના તબક્કા પાર કરતું રહ્યું। લોન્ચિંગ બાદની દરેક સેકન્ડ પર ઇસરો વૈજ્ઞાનિકો આદિત્ય L1નું અપડેટ આપતા રહ્યા। ગણતરીના કલાકોમાં આદિત્ય L1એ સ્ટેજ 1, 2 અને 3 પાર કરી દીધું, અને જોત જોતામાં આદિત્ય L1એ ચોથો સ્ટેજ પણ પાર કરી લીધો, જે સૌથી મહત્વપૂર્ણ હતો। લોન્ચિંગના લગભગ 28 મિનિટ બાદ ચોથો અને મહત્વપૂર્ણ સ્ટેજ પાર કરતા ઇસરોના વૈજ્ઞાનિકોએ રાહતનો શ્વાસ લીધો। આ સ્ટેજમાં રોકેટથી સ્પેસક્રાફ્ટ અલગ થયું, અને ઇસરોનું કમાન્ડર સેન્ટર તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યું। સો આઈ વોન્ટ ટુ કંગ્રેચ્યુલેટ PSLV ફોર સચ અ વેરી ડિફરન્ટ મિશન અપ્રોચ ટુડે ટુ ડુ ધીસ મિશન ઓફ આદિત્ય L1 ટુ પુટ ઇટ ઇન ધ રાઈટ ઓર્બિટ। નાવ ફ્રોમ નાવ ધ આદિત્ય L1 વિલ ટેક ઇટ્સ જર્ની આફ્ટર સમ અર્થ મેન્યુવર્સ ઇટ વિલ સ્ટાર્ટ ઇટ્સ જર્ની ટુ ધ L1 પોઈન્ટ। A very long journey of almost 125 days. So let us wish all the very best to Aditya spacecraft. Deshna Vignan Mantri Jitendra Singh પણ આ સમયે ઇસરોના કમાન્ડર સેન્ટરમાં ઉપસ્થિત હતા। આદિત્ય L1ના સફળ લોન્ચિંગ પર વડાપ્રધાન મોદીએ પણ ટ્વીટ કરી ઇસરોના વૈજ્ઞાનિકોને શુભેચ્છા પાઠવી હતી। ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આદિત્ય L1 મિશનનું લોન્ચિંગ નિહાળ્યું હતું, અને ઇસરોના વૈજ્ઞાનિકોને અભિનંદન પાઠવ્યા હતા। મહત્વનું છે કે 125 દિવસ બાદ આદિત્ય L1 પોતાની મંજિલ પર પહોંચશે, જે પૃથ્વીથી લગભગ 1.5 મિલિયન કિલોમીટર દૂર છે। આ મિશનમાં આદિત્ય L1 કુલ 7 પેલોડ લઈને ગયું છે, જેમાંથી 4 સૂર્યનો અભ્યાસ કરશે અને બાકીના 3 L1 ક્ષેત્રનો અભ્યાસ કરશે। આદિત્ય L1 સૂર્યની આસપાસ પરિભ્રમણ કરતી વખતે લગભગ 5 વર્ષ સુધી સક્રિય રહેશે। પોતાના મિશન દરમિયાન આદિત્ય L1 ઘણા મહત્વપૂર્ણ રિસર્ચ કરશે, જે આગામી સમયમાં દુનિયાને ખૂબ કામ લાગશે। ઉલ્લેખનીય છે કે ભારતનું આ મિશન દુનિયાનું સૌથી સસ્તું મિશન છે, કારણ કે આદિત્ય L1 મિશનનું બજેટ અંદાજિત 400 કરોડ રૂપિયા છે। હાલ તો ભારતના આદિત્ય L1ના સફળ લોન્ચિંગથી દુનિયાભરથી અભિનંદનનો વરસાદ થઈ રહ્યો છે। મિશન મૂન બાદ મિશન આદિત્ય એ ભારતને દુનિયાની સ્પેસ રેસમાં સૌથી આગળ મૂકી દીધું છે। બ્યુરો રિપોર્ટ, સંદેશ ન્યૂઝ।